સૌપ્રથમ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા મેં જે ભૂક્કો લીધો છે એ વધેલી રોટલીનો છે. આ રેસીપીમાં મેં જે ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કર્યા છે એ બધા જ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જે બચી હોય રોટલી આપણે એ ઠંડી રોટલીને આ રીતે મિક્સચરમાં મેં ભૂક્કો કરી દીધો છે. હવે આપણે એનો ચેવડો બનાવીશું. તો આવો જોઈએ કેવી રીતે બને છે આ ચેવડો. પહેલાં આપણે એક પેન લઈશું. એમાં અહીંયા હું 2 ચમચી તેલ એડ કરીશ. ત્યારબાદ આપણે 1 ચમચી જીરું એડ કરીશું અને 1 ચપટી હિંગ એડ કરીશું. જીરું બરાબર આવી જાય એટલે આપણે 2 ચમચી જેટલા તલ એડ કરીશું. તલથી એકદમ સરસ ટેસ્ટ આવશે. તલ બરાબર થઈ જાય એટલે આપણે જે અહીંયા રોટલીનો ભૂકો કર્યો છે, મેં 10 રોટલીનો ભૂકો કર્યો છે, તો આ આપણે અહીંયા મિક્સ કરી દઈશું અને એને બરાબર હલાવતા જઈશું. જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો કરી દેવાની છે અને ધીમી આંચે જ આપણે એને બનાવવાનું છે. આ રીતે મિક્સ કર્યા પછી અહીંયા મીઠું જે છે આપણા ટેસ્ટ મુજબ એડ કરીશું. ત્યારબાદ અહીંયા હું 1 ચમચી ખાંડ એડ કરીશ. 1 ચમચી જે છે એ આપણે હળદર પાવડર, નાની ચમચી લીધી છે મેં હળદર પાવડર. 1 ચમચી જે છે એ મરચું પાવડર એડ કરીશું. તો આ રીતે આપણે બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને આ રીતે હલાવતા જ આપણે એને શેકવાનું છે. જો તમે હલાવવાનું બંધ કરી દેશો તો કોઈ એક ભાગ પર ચોંટશે, કારણ કે આપણે તેલ બહુ ઓછું યુઝ કર્યું છે. એટલે ઓછા તેલમાં ખૂબ સરસ રીતે આ ચેવડો આપણે જે છે એ ક્રિસ્પી બનાવવાનો છે. 20 મિનિટમાં આપણો ચેવડો ધીમી આંચે એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે 15 થી 20 મિનિટ સુધી શેકીશું. તો આપણો ચેવડો જે છે એકદમ સરસ રીતે ક્રિસ્પી શેકાઈને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ કોરો અને ક્રિસ્પી ચેવડો આપણો સર્વિંગ માટે રેડી થઈ ગયો છે. પણ આ રીતે વધેલી રોટલીનો ઉપયોગ કરી અને સરસ મજાનો ઓછા તેલમાં ચેવડો બનાવી શકશો, જે બધાને ખૂબ જ પસંદ આવશે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખજો. થેન્ક યુ.